આજે પર્યુષણ પર્વના આ છઠ્ઠા દિવસે આપ સૌનું સ્વાગત કરું છું, અને ખાસ તો તપસ્વી ભાઈ બહેનોને સુખ સાથે પૂછું છું, અને આપની તપશ્ચર્યા નિર્વિઘ્ને પૂરી થાય તેવી આશા રાખું છું અને પ્રાર્થના કરું છું. આજે સુભાષભાઈ બખાય, નટુભાઈ શાહ પધાર્યા છે, તમારું અભિવાદન કરું છું, સ્વાગત કરું છું. બીજી કોઈ સંસ્થામાંથી પણ કોઈ હોય તો ખાસ મને કહેજો. ઓ, દિલીપભાઈ જૈન સોશિયલ ગ્રુપથી આવ્યા છે, એમનું પણ સ્વાગત કરું છું. આજે આપણે ખાસ બે નાનકડી આઈટમ રજૂ કરીએ છીએ, અને એની પાછળનો આશય છે. આઈટમ ખૂબ સરસ તો છે જ, પણ આપણે આપણા બાળકોને પ્રોત્સાહન આપવું છે એ પણ છે, અને તમે ખરેખર સોહમને સાંભળીને ખુશ ખુશ થઈ જશો. સોહમ શાહ કે જેની ઉંમર 12 વર્ષની છે, એ અત્યારે હું પરિચય નથી આપતો, એ જે ગાશે એ જેનો પરિચય હશે. સોહમ, એને વધાવેલો પહેલી વાર. જય જય તીર્થંકરા,
લુકાસ સૂત્રને આ સુંદર એવા રાખવા એકદમ પરફેક્ટ હોય. સોહિબના મમ્મી દેવી કોણ છે? જાગૃતિ બેન. અને જાગૃતિ બેન, વેલ ડન, વેરી ગુડ ફાઉન્ડેશન, વી ગો વેરી ફાર, વેરી નાઇસ, બોથ સર્સ, વેલ ડન સોહિબ. વી વુડ લવ ટુ હિયર યોર વોઇસ અગેન. મોસ્ટ બ્યુટીફુલ. આપણે એમ થાય કે સ્વર્ગમાં બેઠા છીએ નો અવાજ સાંભળીએ છીએ. તો એ ઇંગ્લિશ સોંગ પણ જેની જેમ ઉપર બહુ સરસ ગાય છે, બહુ સરસ મીઠો અવાજ છે, બહુ જ મીઠો અવાજ છે, વેરી નાઇસ. હવે આપણને ભક્તામણની બે ત્રણ ગાથાઓ સંભળાવશે. વેરી નાઇસ. આપણે કેવું પડે કે અહીંયા લંડનની ભૂમિ પર ભક્તામણની પાંચ આમ તો વધારે આવડે છે, અને ખરેખર કહેવાય લંડનની ભૂમિ પર પણ આ બધું જોવા મળે છે. આજે ખાસ કરીને કહેવાની મને મન થાય છે કે આજે પ્રતિક પણ જે બનાવ્યું ને જીનલ ને, ક્યાં છે જીનલ? જેનિલ ને, હા, બહુ સુંદર. વાહ, જો ઉભો થયો આટલા યંગ એન્જમાં સુંદર પ્રોનાઉન્સી સાથે આજે આખું પ્રતિક પણ એને બનાવ્યું છે એકદમ સરસ પ્રોનાઉન્સી સાથે. આ યંગ એજમાં પણ આટલું બધું ડેવલપ કરવું, ખરેખર એમના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ છે.